Hello students, myself Pratik Parmar once again welcome you all to the video series of subject DWPD, that is Dynamic Web Page Development. મિત્રો અત્યાર સુધી આપણે CSS ભણવાની શરૂઆત કરી છે, જેમાં આપણે CSS બોક્સ મોડલ લાસ્ટમાં જોયું હતું. ત્યારે મેં તમને પ્રોમિસ કર્યું હતું કે આપણે બોર્ડર માટે એક અલગથી સેશન રાખશું. તો આજે આપણે બોર્ડર સમજીશું. પણ મિત્રો કોઈ પણ એલિમેન્ટને બાઉન્ડ્રી પ્રોવાઈડ કરવી હોય તો બાઉન્ડ્રી માટે તમે બોર્ડરનો યુઝ કરો છો. હવે બોર્ડરને એસોસિએટેડ થોડી પ્રોપર્ટીઝ છે જે આપણે સમજવાની છે. સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોપર્ટી અહીંયા લખેલી છે બોર્ડરની સાઇઝ, બોર્ડરનો કલર અને બોર્ડરની સ્ટાઇલ. સાઇઝથી બોર્ડરની થિકનેસ બને છે કે બોર્ડર કેટલી થિક રાખવી છે આપણે. એવી જ રીતે બોર્ડરનો કલર તમારા બોર્ડરને કલર સ્પેસિફાઈ કરે છે અને અલગ અલગ સ્ટાઇલની બોર્ડરો બનાવી શકાય છે, જેની માટે આપણે પ્રોપર્ટી યુઝ કરી છે બોર્ડર સ્ટાઇલ. અત્યાર સુધી આપણે એક જ સ્ટાઇલની બોર્ડર બનાવી છે, એ છે સોલિડ. આજે આપણે ડેમોન્સ્ટ્રેટ કરીને અલગ અલગ બોર્ડર બનાવવાના છીએ. તો બોર્ડર સ્ટાઇલ કઈ કઈ છે? તો ડોટેડ, એવી રીતે ડેશ્ડ, એવી રીતે સોલિડ, એવી રીતે ડબલ લાઇન, એવી રીતે ગ્રુપ, 3D ઇફેક્ટ માટે ગ્રુપ, એવી રીતે રિજ. રિજ ઇઝ ઓલ્સો 3D ઇફેક્ટ પણ ગ્રુપની એક્ઝેક્ટ રિવર્સ. એવી જ રીતે છે ઇનસેટ અને આઉટસેટ. નો બોર્ડર જે બાય ડિફોલ્ટ હોય છે અને સૌથી છેલ્લે છે હિડન. તો આપણે થિયરીને જરાય સ્ટ્રેચ ના કરીએ, ડાયરેક્ટ આપણે ડેમોન્સ્ટ્રેશન પર જઈએ. ધારો કે આપણું આ એક પેજ છે કે જેને આપણે અલગ અલગ એલિમેન્ટ્સ આની અંદર લખી અને બોર્ડર પ્રોપર્ટી સમજવાના છીએ. એની માટે CSS struct.css બનાવી છે, એક્સટર્નલ CSS છે, એને મેં મારા પેજ જોડે લિંક કરી દીધી છે. હવે સૌથી પહેલાં તો એક આપણે પેરેગ્રાફ લખીએ છીએ. ધારો કે પેરેગ્રાફને ક્લાસ આપું છું, ક્લાસ ઇક્વલ ટુ 1. અંદર લખી છે ધીસ ઇઝ ડેમોન્સ્ટ્રેશન ઓફ બોર્ડર. આપણો કન્ટેન્ટ છે. હવે આપણે તો ફટાફટ એક બોર્ડરનો ક્લાસ બનાવી દઈએ. ક્લાસ હતો p.1. આપણે કોમ્બિનેટર યુઝ કર્યું છે એલિમેન્ટ p અને એની માટેનો ક્લાસ .1. હવે પહેલાં તો એક પેડિંગ હું પ્રોવાઈડ કરી દઉં છું જેથી કરીને તમને પ્રોપર કન્ટેન્ટ દેખાય. ધારો કે અત્યારે 10 પિક્સલનું મેં પેડિંગ આપ્યું છે. તો બાય ડિફોલ્ટ તમારા એલિમેન્ટને બોર્ડર હોતી નથી. આપણે આઉટપુટ એકવાર ચેક કરી લઈએ બેઝિક આઉટપુટ કેવું દેખાશે. તો જ્યારે હું આ પેજને રન કરીશ તો કંઈક કન્ટેન્ટ દેખાય છે જેની અંદર લખેલું છે ધીસ ઇઝ ડેમોન્સ્ટ્રેશન ઓફ બોર્ડર, પણ એની અંદર આપણને ક્યાંય બોર્ડર દેખાતી નથી. હવે આપણે બોર્ડર અપ્લાય કરતા શીખીએ. તો બોર્ડર માટે આપણે સૌથી પહેલાં તો જે પ્રોપર્ટી સેટ કરવાની થાય છે એ છે બોર્ડર સ્ટાઇલ. ફોર એક્ઝામ્પલ લખું છું બોર્ડર સ્ટાઇલ આપણી પ્રોપર્ટી છે અને એને એક વેલ્યુ આપું છું બોર્ડર સ્ટાઇલ ઇક્વલ ટુ આપણે લખીએ છીએ સોલિડ. તો આપણે પેજ રન કરીએ, તમને દેખાઈ જશે કે તમારા કન્ટેન્ટની ફરતા એક બોર્ડર થિક એકદમ બોર્ડર બની ગઈ છે સોલિડ કલરની. તો આને આપણે બોર્ડરની સ્ટાઇલથી અપ્લાય કરી શકીએ છીએ. પછી આપણે બીજી પ્રોપર્ટી જે લખીએ છીએ એ છે બોર્ડરની વિડ્થ. તો બાય ડિફોલ્ટ તમારે વિડ્થ કેટલી રાખવી છે? નોર્મલી તમારી વિડ્થ જે છે એને આપણે ચેન્જ કરવી હોય તો ધારો કે એમાં પણ વેરિએશન અવેલેબલ છે. હું લખી શકું થીન. થીન એટલે 1 પિક્સલ જેવી બોર્ડર દેખાશે. તમે જોયું હશે તો બોર્ડર તમારી એકદમ આછી થઈ ગઈ છે. હવે એવી જ રીતે લખું છું થીન પછી થિક. તો થિક 4 પિક્સલ બરાબર હોય. આ 4 પિક્સલ જેટલી બોર્ડર છે. એવી જ રીતે છે મીડિયમ. તો એ ડિફોલ્ટ સાઇઝ છે કંઈક. ક્લિયર? તો આવી રીતે તમે સાઇઝ ચેન્જ કરી શકો છો. હવે એના સિવાય અગર તમને ખબર નથી કે મારે બોર્ડરની વિડ્થ થિક થીન અને મીડિયમ સિવાય કંઈ આપી છે તો તમે સ્પેસિફિક પિક્સલ પણ લખી શકો છો. ફોર એક્ઝામ્પલ લખું છું બોર્ડર વિડ્થ ઇક્વલ ટુ 5 પિક્સલ. તો આ 5 પિક્સલની બોર્ડર છે. ક્લિયર? નેક્સ્ટ આપણે આપવાનું હોય છે બોર્ડર કલર. નેક્સ્ટ આપણે પ્રોપર્ટી સમજીએ તો બોર્ડરનો કલર. હવે ધારો હું બોર્ડરનો કલર લખું છું લાઇટ ગ્રે. સોરી આપણે લખીએ ચલો ગ્રે. તો કલર આપણે ચેન્જ કરીને કેવો કરીએ છીએ? ગ્રે. તો તમે જુઓ તો તમારી બોર્ડરનો કલર ચેન્જ થઈ ગયો છે ગ્રે. હવે મિત્રો આપણે આ જ બધી પ્રોપર્ટી કમ્બાઈન કરીને એક જ પ્રોપર્ટીથી લખી શકીએ. કઈ રીતે? ધારો કે મારે કમેન્ટમાં નાખી દઉં છું, એની જગ્યા પર લખું છું બોર્ડર. બોર્ડર ઇક્વલ ટુ આપણે પહેલાં એની વિડ્થ આપવાની છે. કેટલા વિડ્થ જોઈએ છે? 5 પિક્સલની. પછી બોર્ડરની સ્ટાઇલ કેવી જોઈએ છે? સોલિડ. અને કયો કલર? ગ્રે. આઉટપુટ વિલ બી સેમ આઉટપુટ આવશે. હવે મિત્રો આપણે સોલિડ સિવાયની અલગ અલગ બોર્ડર સમજવાની ટ્રાય કરીએ. ધારો કે હું લખું છું સોલિડની જગ્યાએ ડોટેડ. સેવ કરી અને રન કરું છું. તમે જોશો તો ડોટેડ બોર્ડર બની ગઈ છે. એવી જ રીતે અગર હું ડોટેડની જગ્યાએ લખું છું ગ્રુવ તો 3D બોર્ડર બની જશે. કંઈક 3D ઇફેક્ટ આવે છે. હવે આ બધી ઇફેક્ટ બેઝિકલી કલર ઉપરથી વધારે ખબર પડશે. ધારો કે હું કલર બાય ડિફોલ્ટ બ્લેક રાખું છું તો તમને 3D ઇફેક્ટ નહીં દેખાય, પણ તમે કંઈક એવો કલર સેટ કરશો
તો થોડી ઘણી ઇફેક્ટ દેખાશે. અત્યારે મેં ગ્રીન કર્યો છે તો થોડીક ઇફેક્ટ દેખાણી છે. તમારે કલર સેટ કરવો પડશે અલગ અલગ. ગ્રુવ પછી એવી જ રીતે છે રીજ. રીજ રિવર્સ થાય છે, તમારો ડાર્ક કલર બહાર જશે અને લાઇટ કલર અંદર આવશે. તો આ છે રીજ. એવી જ રીતે રીજની જગ્યાએ તમે લખી શકો છો ઇન્સેટ. તો ઇન્સેટમાં આપણે કલર ચેન્જ કરીને લખીએ છીએ બ્લેક. તમને ઇફેક્ટ સમજાય એના માટે. ઇન્સેટ એક જ મિનિટ, કલર આઈ ગેસ ચેન્જ કરવો પડશે. ઇન્સેટમાં ગ્રે હોપફુલી દેખાય. યસ, એઝ યુ કેન સી કે નીચેની ગ્રે રહેશે પણ ઉપરની બ્લેક રહે છે. તો એકચ્યુઅલી ઇફેક્ટ એવી છે કે તમારી બોર્ડર અંદરની તરફ દબાયેલી છે. ઇન્સેટ. હવે એવી જ રીતે ઇન્સેટની જગ્યા ઉપર લખું છું આઉટસેટ. તો તમારી બોર્ડર બહારની સાઈડ દબાતી હશે એવું ફીલ થશે. ક્લિયર? તો આ છે ઇન્સેટ અને આઉટસેટ. એવી જ રીતે હિડન આવે છે. હવે હિડનનો મતલબ એવો થાય છે કે બોર્ડર છે પણ દેખાશે નહીં. બોર્ડર છે પણ દેખાશે નહીં. આને આપણે કહીએ છીએ હિડન. તો મેં તમને અલગ અલગ સ્ટાઇલ બનાવીને શીખવાડી છે. આપણે અત્યારે ડિફોલ્ટ સ્ટાઇલ રાખીએ છીએ, ધારો કે સોલિડ અને પિક્સલ રાખું છું 4. તો કંઈક આવું તમારી બોર્ડર દેખાય છે. હવે મિત્રો, આપણે બોર્ડરની કોઈ પણ એક એલિમેન્ટને આપણે કન્સિડર કરીએ તો એને 4 સાઇડ્સ હોય: ટોપ, બોટમ, લેફ્ટ અને રાઇટ. જેના ચારેય સાઇડ્સ ઉપર બોર્ડર હોય છે. હવે તમે ચારેય સાઇડ ઉપર અલગ અલગ રીતે બોર્ડરને સેટ કરી શકો છો. આપણે એક એક્ઝામ્પલથી સમજવાની ટ્રાય કરીએ. ધારો કે હું એક બીજી બોર્ડર બનાવું. એની પહેલાં એક આપણે પ્રોપર્ટી સમજી લઈએ, બોર્ડર રેડિયસ. તો રેડિયસથી તમારી બોર્ડર રાઉન્ડેડ શેપમાં બનશે, એના કોર્નર્સ રાઉન્ડ થઈ જશે. ફોર એક્ઝામ્પલ લખું છું બોર્ડર રેડિયસ ઇક્વલ ટુ 10 પિક્સલ. તો 10 પિક્સલની રેડિયસ લઈ અને આર્ક બનશે તમારા રાઉન્ડ્સ પર. તમે એકવાર એની ઇફેક્ટ જોઈ લો તો તમે જોયું હશે તો એના જે પણ કોર્નર્સ છે એ રાઉન્ડ શેપમાં આવી ગયા છે. બરાબર? થોડી ઇફેક્ટ સારી દેખાય એની માટે હું અહીંયા ચેન્જ કરું છું. 10 પિક્સલની જગ્યાએ 20 પિક્સલ. તમને વધારે અંદાજ આવશે કે તમારી બોર્ડર એકદમ રાઉન્ડેડ બની ગઈ છે. તો હવે આપણે બીજી બોર્ડર સમજવાની ટ્રાય કરીએ. હવે ધારો કે હું આવીને આવી રીતે એક બીજો એલિમેન્ટ લખું છું. એનો ક્લાસ ચેન્જ કરીને લખું છું 2. તમને ઇફેક્ટ દેખાડવા માટે આપણે એક બીજી સેમ CSS બનાવી છીએ, પણ આ વખતે એનું નામ આપીએ છીએ ક્લાસનું 2. હવે અગેન પેડિંગ હું એટલા ને એટલા રાખું છું. હવે જે મારે ડિસ્કસ કરવું છે એ છે કે તમે બોર્ડરની સ્પેસિફિક સાઈડને ડેકોરેટ કરી શકો. અત્યાર સુધી આપણે બોર્ડરને કોમન ચારેય સાઈડ ઉપર કોમન સ્ટાઇલ શીટ અપ્લાય કરવાની ટ્રાય કરી છે. હવે હું ખાલી સ્પેસિફિક સાઈડને જ તે ટાર્ગેટ કરી શકું. ધારો કે બોર્ડરને મારે સ્ટાઇલ પ્રોવાઈડ કરવી છે, પણ સ્ટાઇલ ક્યાં પ્રોવાઈડ કરવી છે? તો ધારો કે બોટમ પર. તો હું લખી શકું બોર્ડર બોટમ સ્ટાઇલ. હવે કેવી સ્ટાઇલ આપવી છે? તો સોલિડ. હવે આવી જ રીતે તમે બોર્ડર બોટમની જગ્યાએ લખી શકો બોર્ડર ટોપ સ્ટાઇલ, અથવા તો બોર્ડર લેફ્ટ સ્ટાઇલ, અથવા તો બોર્ડર રાઇટ સ્ટાઇલ. તો તમે અલગ અલગ સ્ટાઇલ પ્રોવાઈડ કરી શકો. હવે એવી રીતે લખું છું બોર્ડર બોટમ વિડ્થ. હું વિડ્થ આપું છું, ધારો કે વિડ્થ આપું છું 4 પિક્સલ. એવી જ રીતે બોર્ડર બોટમ કલર. તો આપણે ત્રણેય પ્રોપર્ટી, એટલે કે બોર્ડરની સ્ટાઇલ, એની વિડ્થ અને એની કલર આપણે એક જ સાઈડ માટે બનાવી છે. કઈ સાઈડ માટે? બોટમ માટે. કલર લખી દઉં છું ધારો કે ગ્રીન. પેજ સેવ કરું છું અને રન કરું છું. તમે જો આઉટપુટમાં નીચે એક રેડ બોર્ડર તમને દેખાય છે. ક્લિયર? હવે આવી જ રીતે તમે સ્પેસિફિક સાઈડને બોર્ડર અપ્લાય કરી શકો છો. ક્લિયર? બોર્ડરની દરેક પ્રોપર્ટી, મતલબ સ્ટાઇલ, વિડ્થ અને કલર, એને ત્રણેયને તમે સ્પેસિફિક સાઈડ ઉપર અપ્લાય કરી શકો છો. ફરીથી આપણે એક નવી બોર્ડર બનાવવાની ટ્રાય કરીએ. તમને હું અલગ અલગ વેરિએશન દેખાડું છું. ધારો કે હું બનાવું છું અગેન સેમ પેરેગ્રાફ, પણ આ વખતે એને ક્લાસ આપું છું 3. ફરીથી રિપીટ કરીએ કોડને, લખું છું p.3. બરાબર? અગેન એમાં પેડિંગ આપી દઉં છું. પેડિંગ આપી દઉં છું 10 પિક્સલનું. ફરીને આપણે કંઈક પ્રોપર્ટી સમજવાની ટ્રાય કરીએ. તો સૌથી પહેલાં આપણે બોર્ડર લેફ્ટ સ્ટાઇલ. ધારો કે મારે લેફ્ટ સાઈડમાં બોર્ડર સેટ કરવી છે. કેટલી? તો લખું છું 10 પિક્સલ. તો આપણે કેટલી બોર્ડરની લેફ્ટ સાઈડમાં આપેલી છે? 10 પિક્સલ. હવે એવી રીતે લખું છું બોર્ડર સ્ટાઇલમાં 10 પિક્સલ નહીં આવે, સ્ટાઇલ ઇક્વલ ટુ લખું છું સોલિડ. એવી રીતે બોર્ડર લેફ્ટ વિડ્થ ઇક્વલ ટુ આપું છું 10 પિક્સલ. અગેન બોર્ડર લેફ્ટ કલર ઇક્વલ ટુ હું કંઈક આપું છું. ધારો કે હું લખું છું બ્લુ. તો આપણે બોર્ડરની લેફ્ટ સાઈડમાં કેવો કલર આપ્યો છે? બ્લુ. હવે ધ્યાનથી જોજો, હું એક બેકગ્રાઉન્ડ કલર સેટ કરું છું. તો બેકગ્રાઉન્ડ કલર એલિમેન્ટને હોય. ધારો કે લખું છું બેકગ્રાઉન્ડ કલર ઇક્વલ ટુ લાઇટ બ્લુ.
તો બેકગ્રાઉન્ડમાં કેવો કલર આવશે? લાઇટ બ્લુ. જ્યારે કે તમારી લેફ્ટ સાઈડમાં જે બોર્ડર છે એને કેવી કલર મળશે? બ્લુ. હવે એવી જ રીતે ધારો કે હું લખી દઉં બોર્ડર રેડિયસ, અને રેડિયસમાં આપી દઉં છું 10 પિક્સલ. તો 10 પિક્સલની રેડિયસ વાળો બોર્ડર બનશે. તો હવે આપણે જે પ્રોપર્ટી અપ્લાય કરી છે એ બધી કઈ સાઈડ અપ્લાય કરી છે? લેફ્ટ સાઈડ બોર્ડરની. મતલબ એને સ્ટાઇલ આપી છે સોલિડ, વિડ્થ આપી છે અને કલર આપ્યો છે. આપણે આઉટપુટ જોઈએ કંઈક અલગ બોર્ડર બની ગઈ છે. ક્લિયર? થોડી કંઈક ડિફરન્સ લાગે છે. તો આને આપણે કઈ રીતે આપણે બનાવવાની ટ્રાય કરી છે એ તમને સમજાઈ ગયું છે. હવે હું એક જોડે ચારેય સાઇડ્સને કંઈક અલગ અલગ સ્ટાઇલ શીટ અપ્લાય કરવાની ટ્રાય કરું છું. તો અગેન એક નવો ક્લાસ લઉં છું, ક્લાસ ઇક્વલ ટુ લખું છું 4. એક નવો પેરેગ્રાફ લીધો અને ક્લાસ આપી દીધો 4. એક કોમ્બિનેટરનો યુઝ કરીને નવું સ્ટાઇલ શીટ બનાવું p.4. પહેલાં એક પેડિંગ આપી દઉં છું, પેડિંગ 10 પિક્સલ. તો બધી બાજુથી 10 પિક્સલનો ગેપ છૂટી જશે. હવે આપણે લખીએ છીએ બોર્ડર લેફ્ટ વિડ્થ. પહેલાં આપણે લખી દઈએ બોર્ડર લેફ્ટ સ્ટાઇલ. બોર્ડરમાં આપણે લેફ્ટ સાઈડમાં સોલિડ બોર્ડર બનાવી છે, એની વિડ્થ આપી છે 10 પિક્સલ. એમાં કલર આપો છે બોર્ડર લેફ્ટ કલર. ધારો કે કલર આપી દઉં છું ગ્રીન. હવે એવી જ રીતે બોર્ડર બોટમ વિડ્થ આપણે કઈ જગ્યા પર સ્ટાઇલ આપીએ છીએ? બોર્ડર બોટમ સ્ટાઇલ. અગેન બોર્ડર બોટમમાં આપણે કેવી સ્ટાઇલ આપી છે? ધારો કે લખું છું ડોટેડ. તો હવે આપણે લેફ્ટ સાઈડમાં કેવી સ્ટાઇલ આપી છે? સોલિડ. જ્યારે કે બોટમમાં કેવી આપી છે? ડોટેડ. અગેન આપણે એની વિડ્થ આપી દઈએ તો ધારો કે લખું છું બોર્ડર બોટમ વિડ્થ. હવે વિડ્થ હું આપું છું થિક, લખીએ મીડિયમ. બોર્ડરની આપણે વિડ્થ આપી છે મીડિયમ બોટમ સાઈડ, અને લખું છું બોર્ડર બોટમ કલર, અને કલર ઇક્વલ ટુ ધારો કે લખી દઉં છું ગ્રીન. ગ્રીન કલરની બોટમમાં કલર આવશે. હવે આપણે આઉટપુટ ચેક કરવાની ટ્રાય કરીએ. તમે જોશો તો એક બોર્ડર બની ગઈ છે, પણ બોર્ડર આપણે કેટલી જગ્યા ઉપર પ્રોવાઈડ કરી છે? લેફ્ટ સાઈડમાં. લેફ્ટ સાઈડમાં સ્ટાઇલ કેવો છે? સોલિડ. કલર કેવો છે? ગ્રીન. એની વિડ્થ કેટલી છે? 10 પિક્સલ. એવી રીતે બોટમમાં પણ આપણે એક અલગ સ્ટાઇલ આપી છે. સ્ટાઇલ ચેન્જ કરીને ત્યાં શું કહી છે? ડોટેડ. તો તમે જુઓ છો તો અલગ અલગ કેટલા બધા વેરિએશન પોસિબલ છે. હવે એવી જ રીતે આપણે રેડિયસ પણ સ્પેસિફિક સાઈડને જ ચેન્જ કરવાની ટ્રાય કરી. હવે આપણે સમજવાની ટ્રાય કરીએ કે આપણે બોર્ડર જે છે એને કેટલા પોર્શન હોય? કોઈ પણ સાઈડ હોય, સૌથી ઉપરની સાઈડ હોય એને આપણે કહીએ છીએ લેફ્ટ ટોપ. એવી જ રીતે ટોપ રાઈટ. એવી જ રીતે બોટમ લેફ્ટ અને બોટમ રાઈટ. તો 4 સાઈડ હોય: બોટમ લેફ્ટ, બોટમ રાઈટ, ટોપ લેફ્ટ, ટોપ રાઈટ. હવે આપણે જ્યાં રેડિયસ અપ્લાય કરવી છે, ધારો કે મારે અપ્લાય કરવી છે એ આપણે લખીએ. તો આપણે એક્ઝામ્પલ સમજવાની ટ્રાય કરીએ. આપણે આપીએ છીએ બોર્ડર, આપણે બોટમમાં બોર્ડર આપી છે, પણ બોટમમાં કઈ જગ્યા ઉપર? તો લેફ્ટ સાઈડ. તો લખું છું બોર્ડર બોટમ લેફ્ટ રેડિયસ, અને રેડિયસ કેટલી આપી છે? તો લખું છું ધારો કે 5 પિક્સલ. તો બોટમમાં આપણે વધારે લખીએ 10 પિક્સલ. તો બોટમ લેફ્ટ સાઈડમાં રેડિયસ બનશે 10 પિક્સલ. તો તમે જોયું હશે તો લેફ્ટ સાઈડમાં થોડી બોર્ડર બની ગઈ છે. આપણે બોર્ડર વધારી દઈએ. ધારો કે હું અહીંયા એક કામ કરીએ, અહીંયા ડોટેડની જગ્યાએ લખીએ સોલિડ, જેથી કરીને તમને ફીલ આવે બોર્ડરનો. તમે જોશો તો બોર્ડર થોડી રેડિયસ એની બનેલી છે. આપણે રેડિયસ વધારીએ 10ની જગ્યાએ ફોર એક્ઝામ્પલ કરું છું 20. તો જો તમારી બોર્ડર કંઈક અલગ દેખાય છે, એકદમ એટ્રેક્ટિવ લાગે છે. બરાબર? હવે આવી જ રીતે હું ધારો કે ટોપમાં આના વસ્તુ રિપીટ કરી દઉં છું. જે વસ્તુ મેં લેફ્ટ સાઈડમાં સ્ટાઇલ આપી છે, આ જ સ્ટાઇલ હું ફરીને કોપી કરી અને રાઈટ સાઈડમાં લઈ જાઉં છું. જોજો ખાસ, બોર્ડર રાઈટ સ્ટાઇલ, બોર્ડર રાઈટ વિડ્થ અને બોર્ડર રાઈટ કલર સેમ. હવે એવી જ રીતે બોટમમાં જે કામ કર્યું છે એને હું ટોપમાં કરી દઉં છું. તો અગેન આને કોપી કરીને લખી દઉં છું બોર્ડર ટોપ સ્ટાઇલ, બોર્ડર ટોપ વિડ્થ અને એવી જ રીતે બોર્ડર ટોપ કલર. અને રેડિયસ હવે જનરલી આપી દઉં છું બધાને. બોર્ડર રેડિયસ ઇક્વલ ટુ 20 પિક્સલ. એટલે બધે જ બોર્ડરમાં રેડિયસ થવાની છે. પેજ રન કરાવીએ, તમે જોશો તો કંઈક એટ્રેક્ટિવ બોર્ડર બની ગઈ છે. તો બોર્ડરથી તમારો જેટલો પણ કન્ટેન્ટ હશે ને એક એટ્રેક્ટિવ બાઉન્ડ્રી મળશે. તો હોપફુલી મેં તમને જે સમજાવવાની ટ્રાય કરી છે તમે સમજી ગયા છો. મેઇન પ્રોપર્ટી કઈ યાદ રાખવાની છે? તો બોર્ડર સ્ટાઇલ, બોર્ડર વિડ્થ અને બોર્ડર કલર. અને વધારામાં આપણે શીખ્યા છીએ બોર્ડર રેડિયસ. એને તમે વેરિએશનમાં અલગ અલગ રીતે કઈ રીતે બોર્ડર લખી શકો એ મેં સમજાવ્યું છે.
તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. હોપફુલી હું જે સમજાવું છું તમે સમજી રહ્યા છો. જો તમે આને સમજી રહ્યા છો તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને વધુ લોકો સુધી પહોંચાડો. ટિલ દેન, સ્ટે હોમ, સ્ટે સેફ. ગુડ બાય.